तो नमस्कार विद्यार्थी मित्रों, चैप्टर नंबर 5 पृष्ठ रसायण विज्ञान जेनो एक पोर्शन आपणे कम्प्लीट करी चूक्या, जे तो अधिशोषण अने अवशोषण विषे संपूर्ण माहिती। हवे मित्रों, आ सरफेस केमिस्ट्रीनो सेकंड पोर्शन स्टार्ट करवा जई रह्या छे, जे छे कलील, जेने इंग्लिशमां कहेवाय कोलोइड। तो मित्रों स्टार्ट करीए। चलो शू है सैकंड पोर्शन जेनु नाम है कलील। कलील विषय की संपूर्ण माहिती। कलील जेने इंग्लिश में कहवा कोलोइड्स, कोलोइड्स। तो मित्रों चैप्टर नंबर 2 द्रावणों सोल्यूशन तमें सीखिया, चैप्टर नंबर 2 द्रावणों एटले के सोल्यूशन्स तमें सीखिया। तो मित्रों द्रावणों जे छे जनरली केटला त्रण प्रकारना होय, नहीं सर अमे अत्यार सुधी तो शीख्या के द्रावणों एक प्रकारना होय, नहीं द्रावणों केटली प्रकारना होय, त्रण प्रकारना। एक तो छे मित्रों साचा द्रावणों जेने आपणे द्रावण तरीके ज कंसीडर करीए। बीजू छे मित्रों निलंबन जेने इंग्लिश में कहेवाय सस्पेन्शन, अने थर्ड जेने कहेवाय मित्रों कलील। तो आ त्रणेय वच्चेनो मित्रों आपणे डिफरन्स शीखवाना छे के साचा द्रावणों कोने कहेवाय, निलंबन कोने कहेवाय अने कलील कोने कहेवाय। तो मित्रों फर्स्ट स्टार्ट करिए साचा द्रावणों। खास मित्रों ध्यान आपजो, तमने अहींयाथी ज ख्याल आवी जशे के कलील एटले शुं। चलो फर्स्ट शुं छे मित्रों साचा द्रावणों, फर्स्ट शुं छे साचा द्रावणों जेने इंग्लिश में कहेवू होय तो शुं कही शकाय, ट्रू सोल्यूशन, ट्रू सोल्यूशन, साचा द्रावण। तो साचा द्रावणों एटले शुं, एक एक्जाम्पल द्वारा समझिए मित्रों के आ कोई एक कंटेनर लीधुं छे, शुं छे आ कोई एक कंटेनर छे जेमा द्रावक भरेलो छे, द्रावक तरीके आपणे कंसीडर करीए पाणी भरेलू छे। चलो आ शुं छे कंटेनर जेमा शुं भरेलू छे, पाणी भरेलू छे। हवे एमां तमे उपरथी एड करो NaCl એટલે કે મીઠું, NaCl સોડિયમ ક્લોરાઇડ જેને કહેવાય મીઠું। તો આપણે દ્રાવણ સાથેને સરખાવીએ તો આ શું થશે આપણું દ્રાવક અને આ શું થશે દ્રાવ્ય। હવે તમે જુઓ આ તો એક સિમ્પલ ઉદાહરણ છે મિત્રો કે તમે પાણી લ્યો અને એમાં મીઠું નાખો, બરાબર એને મિક્સ કરો, શેક કરો, હલાવો, એટલે શું થશે મીઠું સંપૂર્ણપણે પાણીમાં ઓગળી જશે। હવે આ જે દ્રાવણ બન્યું મિત્રો ખાસ ધ્યાન આપજો, આ જે દ્રાવણ બન્યું મતલબ મિશ્રણ બની ગયું, તૈયાર થઈ ગયું, હવે તમે મીઠાને અને પાણીના કણોને અલગ જોઈ શકો છો, નથી જોઈ શકતા। એનો મતલબ મિત્રો શું થયો કે દ્રાવક અને દ્રાવ્ય બંને મિક્સ થઈ ગયું અને એકરૂપ સમાન દ્રાવણ બન્યું, આને કહેવાય સમાંગ મિશ્રણ। શું કહેવાય? સમાંગ મિશ્રણ। એટલે આપણે શું લખશું કે ભાઈ દ્રાવણો જે છે એ કેવું છે? સમાંગ પ્રણાલી છે। શું છે? દ્રાવણો સમાંગ પ્રણાલી છે। ચલો સમાંગ પ્રણાલીનો મતલબ પણ લખી દઈએ કે કણો મિશ્ર થઈ ગયા બાદ, કણો મિશ્ર થઈ ગયા બાદ અથવા મિક્સ થઈ ગયા બાદ અલગ એટલે કે સેપરેટલી અલગ જોઈ શકાતા નથી। એનો મતલબ કે એકરૂપ સમાન દ્રાવણ જોવા મળે છે મિત્રો। એક સિમ્પલ ઉદાહરણ છે, દરેકને ખ્યાલ આવી ગયો હશે કે પાણીમાં મીઠું નાખો છો, મીઠાને મતલબ દ્રાવણને બરાબર હલાવો છો અને જ્યારે મીઠું સંપૂર્ણપણે મિક્સ થઈ જાય છે, ઓગળી જાય છે, ત્યારબાદ તમે દ્રાવણ જુઓ છો તો એક સમાન જ દેખાય છે તમને। ત્યારબાદ શું પાણીના કણો અને મીઠું અલગ દેખાય છે? નથી દેખાતું। તો એને કહેવાય મિત્રો સમાંગ પ્રણાલી। ખાસ મિત્રો ધ્યાન આપજો, બરાબર તમને અહીંયાથી જ ખ્યાલ આવી જશે કલીલ એટલે શું। ઓકે ચાલો, સાચા દ્રાવણો સમાંગ પ્રણાલી છે, કણો મિશ્ર થઈ ગયા બાદ અલગ જોઈ શકાતા નથી। હવે મિત્રો અહીંયા વાત આવે કણોના કદ, જે કણોના કદ સાઈઝ જે છે, કણોના કદ એટલે કે સાઈઝ કેટલી હશે। આ પણ મિત્રો ખૂબ અગત્યનો ટોપ પોઈન્ટ છે, કેમ કે તમને સાઈઝ પણ ત્રણેયમાં ડિફરન્સ જોવા મળશે। તો કણોના કદની જે સાઈઝ હશે સાચા દ્રાવણોમાં એ કેટલી હશે? 0.1 નેનોમીટર ટુ 0.1 નેનોમીટર ટુ 1 નેનોમીટર વચ્ચેની હોય છે, વચ્ચેની હોય છે।
ओके चलो आ बात है साचा द्रावण के कोई पानी लीधु एमां कोई द्रव्य उमेरू बंने मिक्स थई गयू एटले तमने एक समान एकरूप द्रावण जोवा मळे समांग प्रणाली कहेवाय। मिक्स थई गया बाद तेने सेपरेटली जोई शकाता नथी अने कणोना कदनी साइज केटली होय छे मित्रो अहींया 0.1 नैनोमीटर टू 1 नैनोमीटर वच्चेनी होय छे। चलो अहींया मित्रों पानी ने तमे शेनी तरीके कंसिडर करी शको, पानी ने द्रावक कही शको एटले के सोलवंट, अने आ NHCl जे छे एने शुं कहेवाय द्रव्य, અને જે બંનેના મિશ્રણ દ્વારા બને એને કહેવાય દ્રાવણ। ચલો સાચા દ્રાવણ, હવે વાત કરીએ નિલંબન। નિલંબન જેને ઇંગ્લિશમાં મિત્રો કહેવાય સસ્પેન્શન, સસ્પેન્શન એટલે કે નિલંબન। અહીંયા મિત્રો જો સેમ વસ્તુ આપણે કન્ટેનર લઈએ, શું લઈએ એક કન્ટેનર, ચાલો આ એક કન્ટેનર છે અથવા તો કહીએ કોઈ એક પાત્ર છે જેમાં અગેન શું ભરેલું છે, પાણી ભરેલું છે। चलो आ शू पानी, आ एक कंटेनर जेमा भरेलू है पानी। हवे हूँ अहीं मिक्स करूँ छू रेती, शू मिक्स करूँ छू रेती एड करूँ छू मतलब में। तो अहीं मित्रों एक सीम्पल वस्तु है कि तमे पानी लो एमा रेती करो, रेती एड करो अने गम्मे एटलू एने हलावो, शू रेती पानी में द्रव्य थाय छे, नथी थती। शू थशे मित्रों કે તમે કોઈ પાત્ર લીધું છે એમાં પાણી લીધું છે અને એમાં તમે એડ કરો છો રેતી, હવે ને તમે હલાવશો શેક કરશો એટલે તમને રેતી પણ સાથે ફરતી દેખાશે। જ્યારે પાત્રને તમે એમનું મૂકી દેશો હલાવ્યા બાદ એટલે શું થશે, રેતી જે હશે પાત્રના તળિયે જમા થશે। શું થશે મિત્રો, પાત્રના તળિયે જમા થશે, તો એને જ કહેવાય નિલંબન। શું થશે અહીંયા કે રેતી જે છે, રેતી એ શું થશે પાત્રના તળિયે જમા થશે અથવા તો લખી શકાય એકઠી થશે, તળિયે જમા અથવા તો બેસી જશે, અથવા તો મિત્રો હજી પણ લખી શકે એકઠી થશે, પાત્રના તળિયે રેતી એકઠી થશે, જમા થશે અથવા તો કોઈ પાત્રના તળિયે બેસી જશે। તો આ મિત્રો થયું નિલંબન। હવે જો અહીંયા અહીંયા શું હતું, દ્રાવ્ય અને દ્રાવક મિક્સ થઈ ગયા બાદ બંનેને સેપરેટલી અલગ જોઈ શકાતા નહોતા, અહીંયા જોઈ શકાય તો હા જોઈ શકાય ને, પાણી પ્લસ રેતી, રેતી તળિયે બેસી જાય છે, રેતી તમે જોઈ શકો। તો આ કેવી પ્રણાલી કહેવાશે મિત્રો, સમાંગ નહીં કહેવાય, પણ કેવી કહેવાશે, વિસમાંગ પ્રણાલી કહેવાશે। શું કહેવાશે, વિસમાંગ પ્રણાલી છે। તો તમને પૂછે કે ભાઈ નિલંબન એ કેવું છે, વિસમાંગ પ્રણાલી છે। ચલો હવે ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ, તો અહીંયા દ્રાવણ કહેવાશે આને, નહીં કહેવાય અહીંયા મિત્રો ખરેખર શું, અને દ્રાવણ નહીં કહેવાય, કેમ, કેમ કે મિક્સ થતું જ નથી, મિશ્રણ થતું જ નથી, બંને સેપરેટલી જ રહે છે, તો દ્રાવણ ના કહેવાય। શું કહેવાય, નિલંબન કહેવાય। શું કહેવાય, નિલંબન એટલે કે ઇંગ્લિશમાં સસ્પેન્શન કહેવાય। અને હવે ખાસ જોજો, કણોના કદની સાઇઝ દ્રાવણોમાં કેટલી છે, 0.1 નેનોમીટર ટુ 1 નેનોમીટર। અહીંયા મિત્રો કણોના કદ, કણોના કદ એટલે કે કહીએ સાઇઝ, તો મિત્રો કેટલી છે, 10^3 નેનોમીટર કરતાં વધારે હોય છે, કરતાં વધારે હોય છે। તો આ વાત છે નિલંબન વિશે, સાચા દ્રાવણ અને નિલંબન। હવે મિત્રો આ વચ્ચેનો ભાગ ખાલી રેખો છે ત્યાં આપણે શું લખશું, કલીલ। કેમ, કેમ કે મિત્રો સાચા દ્રાવણ અને નિલંબન બંને વચ્ચેની પ્રણાલી જેને કહેવાય કલીલ। ઓકે ચાલો, તો હવે મિત્રો કલીલ અથવા તો મિત્રો કહેવાય કલીલમય પરિક્ષેપણ, કલીલ અથવા તો કહેવાશે કલીલમય પરિક્ષેપણ। અહીંયા મિત્રો બે શબ્દ જુદા આવશે, જેવી રીતે આપણે દ્રાવણોમાં દ્રાવ્ય અને દ્રાવક લઈએ છીએ એવી રીતે મિત્રો અહીંયા બીજા બે ડિફરન્ટ શબ્દ આવશે, ખાસ મિત્રો ધ્યાન આપજો, જેનો જ આપણે આખા ચેપ્ટરમાં હવે આગળ યુઝ કરવાનો છે। ઓકે ચલો અહીંયા પણ મિત્રો અગેન એક કન્ટેનર લઈએ, એક પાત્ર લઈએ જેમાં શું ભરેલું છે, પાણી ભરેલું છે, આ પાત્રમાં શું ભીરું છે, પાણી ભીરું છે। મિત્રો ખાસ ધ્યાન આપજો, કલીલ જેના વિશે જ આપણે આખા ચેપ્ટરમાં હવે ડિસ્કસ કરવાના છીએ સરફેસ કેમિસ્ટ્રીમાં। તો અહીંયા શું લીધું છે, આ પાત્ર જેમાં શું ભરેલું છે, પાણી ભરેલું છે। હવે અહીંયા શું આપણે એડ કર્યું હતું, NaCl મીઠું અથવા તો કે કોઈ પણ એવો પદાર્થ કે જે એમાં સંપૂર્ણપણે દ્રાવ્ય થઈ જાય છે,
અહીંયા શું ઉમેરું છે આપણે રેતી, તો રેતી મિક્સ થતી નથી, શું થાય છે પાત્રના તળિયે બેસે છે. હવે અહીંયા મિત્રો આપણે એડ કરીએ એક્ઝામ્પલ તરીકે સ્ટાર્ચ, શું એડ કરીએ સ્ટાર્ચ. તો ખાસ મિત્રો ધ્યાન આપજો, અહીંયા શું થશે કે તમે એક કન્ટેનર લેશો એટલે કે કોઈ એક પાત્ર જેમાં પાણી લેશો એમાં સ્ટાર્ચ ઉમેરશો બરાબર, એને મિક્સ કરશો એટલે શું થશે જે કાં પણ દ્રાવણ બનશે કાં તો સંપૂર્ણપણે સાચા દ્રાવણો પણ નહીં બને અને સંપૂર્ણપણે નિલંબન પણ નહીં થાય, એનો મતલબ બંને વચ્ચેની પ્રણાલી. એટલા માટે જ મિત્રો કે સાચા દ્રાવણ અને નિલંબન બંને વચ્ચેની પ્રણાલી જેને કહેવાય કલીલ. બીજી વસ્તુ મિત્રો આપણે જે ચર્ચા કરીએ કે અહીંયા આપણે બે જુદા શબ્દો જોવાના છે, એ અહીંયા મિત્રો પાણી જેને આપણે શું કહેતા હતા દ્રાવક અને NaCl જે શું હતું દ્રાવ્ય, અહીંયા પણ મિત્રો સેમ વસ્તુ કે પાણી જે શું હતું દ્રાવક અને રેતી શું હતું દ્રાવ્ય, પણ અહીંયા મિત્રો બે જુદા શબ્દો છે. પાણી જેને કહેવાશે પરિક્ષેપણ માધ્યમ, પરિક્ષેપણ માધ્યમ મિત્રો ખાસ શબ્દ સમજો, સરફેસ કેમિસ્ટ્રી છે આ ચેપ્ટર જેમાં આ શબ્દો આપણે જોવાના છે. શું છે પાણી એટલે કે દ્રાવક જે હશે એને આપણે શું કહીશું પરિક્ષેપણ માધ્યમ, અને જે પણ પદાર્થ આપણે એમાં ઉમેરશું એને કહેવાશે પરિક્ષેપિત કલા, પરિક્ષેપિત કલા. તો બે શબ્દો છે પરિક્ષેપણ માધ્યમ અને પરિક્ષેપિત કલા. દ્રાવણ સાથે આપણે સરખાવવું તો સરખાવી શકીએ કે ભાઈ જે દ્રાવક છે એને શું કહેવાશે પરિક્ષેપણ માધ્યમ અને જે દ્રાવ્ય છે એને શું કહેવાશે પરિક્ષેપિત કલા. પણ હવે મિત્રો આપણે આ ચેપ્ટરમાં આગળ આ બે શબ્દોનો જ યુઝ કરવાનો છે, પરિક્ષેપિત માધ્યમ અને પરિક્ષેપિત કલા. પરિક્ષેપણ માધ્યમ એટલે કે જે મૂળ દ્રાવક આપણું છે એ, અને પરિક્ષેપિત કલા એટલે કે જે પદાર્થને આપણે પરિક્ષેપણ માધ્યમમાં ઓગાળીએ છીએ. ઓકે ચાલો હવે મિત્રો વાત આવે અહીંયા, તો અહીંયા જે કણોના કદ હશે એની સાઇઝ કઈ હશે, કલેલના જે કાંઈ પણ કણોની સાઇઝ છે અને નિલંબનના જે કાંઈ પણ કણોની સાઇઝ એની વચ્ચેની, એનો મતલબ મિત્રો શું લખીશું આપણે કે કણોના કદ, કણોના કદ સાચા દ્રાવણો, કણોના કદ સાચા દ્રાવણો અને નિલંબન ના કણોના કદ, કણોના કદ વચ્ચેના હોય છે. ચાલો આ વસ્તુ થઈ, તો મિત્રો આને કહેવાય કલીલ દ્રાવણ, આને કહેવાય કલીલ દ્રાવણ કહેવાય. ચલો બીજી વસ્તુ મિત્રો આપણે જે ચર્ચા કરીએ કે પાણીમાં તમે સ્ટાર્ચ ઉમેરશો અને બરાબર એને મિક્સ કરશો એટલે આપણે શું ચર્ચા કરીએ કે સાચા દ્રાવણો પણ સંપૂર્ણપણે નહીં બને કે સંપૂર્ણપણે નિલંબન પણ નહીં બને, એનો મતલબ મિત્રો કે અહીંયા પણ શું થશે કે સ્ટાર્ચ મિક્સ કર્યા બાદ સંપૂર્ણપણે શેક કર્યા બાદ તમે કોઈ પણ બે જુદા જુદા ભાગમાંથી એના સેમ્પલ લેશો, એક્ઝામ્પલ તરીકે અહીંયાથી સેમ્પલ લેશો અને બીજું કોઈ સેમ્પલ અહીંયાથી લો, તો બંને કેવું જોવા મળશે ડિફરન્ટ જુદું જુદું. જેમ સાચા દ્રાવણમાં એક સમાન જોવા મળતું હતું, નિલંબનમાં તો જે દ્રાવ્ય છે પાત્રના તળિયે જમા થતું હતું, પણ અહીંયા જો ઉપર પણ મિક્સ થશે અને મિત્રો આ બંને સેમ્પલ જે લેશો તમે એ બંને કેવા હશે જુદા જુદા, એનો મતલબ મિત્રો કે આ પણ કેવું થશે સમાંગ પ્રણાલી કે વિસમાંગ પ્રણાલી, વિસમાંગ પ્રણાલી થશે. ચાલો તો આ શું કહેવાશે મિત્રો કલીલ, કલીલ શું છે વિસમાંગ પ્રણાલી છે, કલીલ વિસમાંગ પ્રણાલી છે. એનો મતલબ મિત્રો શું થાય કે તમે કોઈ પણ બે જગ્યાએથી સેમ્પલ લેશો, આખા જે કોઈ પણ સોલ્યુશન છે એમાંથી તમે બે કોઈ પણ બે જગ્યાએથી સેમ્પલ લ્યો જુદા જુદા, તો એ બંને કહેવાશે જુદા જુદા, એટલા માટે જ મિત્રો એને કહેવાશે વિસમાંગ પ્રણાલી. ચલો કણોના કદ, કણોના કદ એટલે કે સાઇઝ, કણોના કદની સાઇઝ જો અહીંયા કેટલી છે 0.1 nanometer to 1 nanometer, અહીંયા 10^3 nanometer કરતાં વધારે, તો અહીંયા મિત્રો કેટલા હશે કણોના કદ 1 nanometer to 10^3 nanometer વચ્ચેના હોય છે, વચ્ચેના હોય છે. એટલે કે કણોના કદનો વ્યાસનો ગાળો એ 1 nanometer to 10^3 nanometer વચ્ચેનો હોય છે. હવે મિત્રો જો આને આ રીતે પણ લખી શકાય કે 1 nanometer, નેનો એટલે 10^-9 ને, તો 10^-9 મીટર ટુ 10^3 nanometer, તો જો નેનો એટલે 10^-9 અને એની સાથે +3 છે તો કેટલા આવશે 10^-6 મીટર. તો આ વાત થઈ મિત્રો સાચા દ્રાવણ, નિલંબન અને કલીલ વચ્ચે.
बेजिक मित्रों मेन डिफरन्स कही सकते शू है कणों कद जो कणों कद साचा द्रावण में 0.1 नेनोमीटर थी 1 नेनोमीटर वच्चे गाड़ा में हो 10^3 नेनोमीटर करता वधारे होय अने अहींया 1 नेनोमीटर टू 10^3 नेनोमीटर एटले के आ बन्नेनी वच्चेना एटाम एटला माटे ज मित्रों के साचा द्रावण अने निलंबन बन्ने वच्चेनी प्रणाली जेने कहेवाय कलील। तो मित्रों हवे जे आपणे आगळ चेप्टर में डिस्कस करवाना छे त्यां आपणे साचा द्रावणो पण भणवानो नथी निलंबन पण भणवानो नथी। हवेनुं जे सरफेस केमिस्ट्रीनुं चेप्टर आपणुं बाकी छे शुं छे संपूर्ण कलील उपर। ओके चलो तो मित्रों आटली वस्तु दरेक ने समझाई गई तो खास मित्रों चेटबॉक्स में लखजो कि हाँ सर यस सर मने आटली वस्तु समझाई गई बराबर परफेक्ट मगज में उतरी गई है। ओके चलो आनो मित्रों फटाफट स्क्रीनशॉट लो त्यारबाद आपणे आगळ डिस्कस करीए। चलो लई लो स्क्रीनशॉट। तो मित्रों जो ये आगळ व्याख्या जोई चूक्या आपणे के द्रावणों अने निलंबन वच्चेनी प्रणाली जेने कहेवाय कलीलमय प्रक्षेपण अथवा तो सामान्य रीते कलील साचा द्रावणों અને નિલંબન વચ્ચેની પ્રણાલી જેને કહેવાય કલીલમય પ્રક્ષેપણ અથવા સામાન્ય રીતે કલીલ આ વ્યાખ્યા આપણે જોઈ ચૂક્યા। હવે કલીલ વિષમાંગ પ્રણાલી છે જેમાં એક પદાર્થ શું હોય પરિક્ષેપિત કલા જેમ દ્રાવ્ય અને દ્રાવક કહીએ દ્રાવણમાં એમ કલીલમાં આપણે શું કહીશું કે કોઈ એક પદાર્થ જે શું હોય પરિક્ષેપિત કલા ખૂબ ઝીણા કણો સ્વરૂપે હોય અને બીજો પદાર્થ જે શું હોય પરિક્ષેપણ માધ્યમ એનો મતલબ કે પરિક્ષેપિત કલાને પરિક્ષેપણ માધ્યમમાં આપણે ઉમેરીએ છીએ જેમ દ્રાવ્યને દ્રાવકમાં ઉમેરીએ એમ પરિક્ષેપિત કલાને પરિક્ષેપણ માધ્યમમાં દાખલ કરીએ છીએ। તો કલીલ વિષમાંગ પ્રણાલી છે ખાસ મિત્રો આપણે એમસીક્યુમાં પૂછી શકાય જેમાં એક પદાર્થ પરિક્ષેપિત કલા ખૂબ ઝીણા સ્વરૂપે હોય અને બીજો પદાર્થ જેને કહેવાય પરિક્ષેપણ માધ્યમ। ત્યારબાદ મિત્રો જનરલી આપણે બેઝિક જે મેઇન ડિફરન્સ છે એ શું છે કણોના કદનો તફાવત। तो द्रावण अने कलील वच्चे आवश्यक तफावत शू है कणों कद एट के साइज जे आप जो चुक्या के साचा द्रावणों में कितली हो 0.1 नेनोमीटर टू 1 नेनोमीटर निलंबन में कितली हो 10^3 नेनोमीटर करता वधारे अने कलील में कितली हो 1 नेनोमीटर टू 10^3 नेनोमीटर। ओके चलो बीजी वस्तु मित्रों द्रावण में घटक कणों तरीके शू हो आयनों अथवा नाना कणों स्वरूपे हो દ્રાવણમાં ઘટક કણો આયન અથવા નાના કણો સ્વરૂપે હોય જ્યારે કલીલમાં પરિક્ષેપિત કલા જો આપણે દ્રાવ્ય નથી વાપરતા શું વાપરવાનું છે પરિક્ષેપિત કલા જ્યારે કલીલમાં પરિક્ષેપિત કલા એક બૃહદ અણુ એને ઇંગ્લિશમાં શું કહેવાય મેક્રોમોલેક્યુલ મતલબ મોટા કદનો અણુ એક્ઝામ્પલ તરીકે પ્રોટીન અથવા તો સંશ્લેષિત પોલિમર હોય અથવા ઘણા પરમાણુઓ આયનો કે અણુઓનો સમુચ્ચયનો મતલબ મિત્રો સમૂહ નાના નાના પરમાણુઓ ભેગા થઈ અને શું બનાવે એક મોટા કદનો અણુ જેને કહેવાય સમુચ્ચય એટલે કે સમૂહ હોય છે। ઓકે ચાલો ત્યારબાદ મિત્રો કલીલમય કણો સાદા કણો કરતાં મોટા હોય સાદા કણો મતલબ દ્રાવણો સાચા દ્રાવણો એના કરતાં કલીલમય કણો કેવા હોય મોટા કદ પણ એટલા નાના હોય કે નિલંબિત રહે। ઓકે ચાલો ત્યારબાદ મિત્રો તેના વ્યાસનો ગાળો એટલે કે એના કણોનું કદ 1 નેનોમીટર ટુ 10^3 નેનોમીટર અને મીટરમાં લખવું હોય તો 1 નેનોમીટર એટલે 10^-9 મીટર ટુ 10^-9 +3 એટલે -6 મીટરની વચ્ચેનો હોય। બીજું કલીલમાં શું હોય પરિક્ષેપિત કલા પરિક્ષેપણ માધ્યમ મિત્રો ઇઝી ખાતર સરળતા ખાતર યાદ રાખવા માટે પરિક્ષેપિત કલાને આપણે શેની સાથે સરખાવી શકીએ દ્રાવ્ય સાથે અને પરિક્ષેપણ માધ્યમને શેની સાથે સરખાવી શકીએ દ્રાવક સાથે। તો મિત્રો આ બેઝિક વસ્તુ થઈ હવે મિત્રો આપણે જોઈશું તફાવત સાચા દ્રાવણો નિલંબન અને કલીલ વચ્ચેનો તફાવત જોઈશું। ઓકે ચાલો આનો ફટાફટ મિત્રો સ્ક્રીનશોટ લઈ લો ત્યારબાદ આપણે તફાવત જોઈએ। ચાલો લઈ લો સ્ક્રીનશોટ। તો વિદ્યાર્થી મિત્રો હવે આપણે જોઈશું તફાવત સાચા દ્રાવણો કલીલમય પરિક્ષેપણ અથવા તો કહીએ કલીલ અને નિલંબન વચ્ચેનો તફાવત। આગળ મિત્રો આપણે શીખ્યા કે દ્રાવણ જે છે સાચા દ્રાવણો એમાં શું છે કે તમે કોઈ પાણી લ્યો છો એમાં દ્રાવ્યના કણો ઉમેરો છો દ્રાવ્ય તરીકે એક્ઝામ્પલ તરીકે NaCl ઉમેરો છો તો NaCl પાણીમાં ઉમેર્યા બાદ તમે શું કરો સંપૂર્ણપણે એને મિક્સ કરો હલાવો તો શું થશે મીઠું એટલે કે NaCl જે છે દ્રાવકમાં સંપૂર્ણ ઓગળી જશે અને શું બનાવશે દ્રાવણ બનાવશે અને દ્રાવણ બની ગયા બાદ એટલે કે સંપૂર્ણ મિક્સ થઈ ગયા બાદ સંપૂર્ણ NaCl ઓગળી ગયા બાદ તમે એને ચેક કરશો તો તમને કેવું દેખાશે એક સમાન દ્રાવણ
એનો મતલબ કે દ્રાવણ બન્યા બાદ તમને દ્રાવ્ય અને દ્રાવકના અણુઓ જુદા જુદા જોવા મળશે નહીં, એક સમાન દ્રાવણ દેખાશે. તો મિત્રો આને કહેવાય સમાંગ પ્રણાલી. તો દ્રાવણ શું છે? સમાંગ પ્રણાલી છે. જ્યારે કલિલમય પરિક્ષેપણ અથવા તો કહીએ કલિલ, એમાં શું છે મિત્રો, એક્ઝામ્પલ તરીકે આપણે શીખ્યા ને કે પાણી લઈએ, એમાં સ્ટાર્ચ ઉમેરી, બરાબર મિક્સ કરીએ, છતાં પણ મિત્રો એ સંપૂર્ણપણે સાચા દ્રાવણ પણ નહીં બનાવે અને સંપૂર્ણપણે નિલંબન પણ નહીં બનાવે, એની વચ્ચેની પરિસ્થિતિ. હવે તમે મિક્સ કર્યા બાદ પાત્રમાંથી, એટલે કે એ દ્રાવણ જે છે એમાંથી તમે બે જુદા જુદા સેમ્પલ લેશો અને એને ટેસ્ટ કરશો, મતલબ એને ચેક કરશો, તો કેવા દેખાશે? જુદા જુદા, મતલબ સમાન નહીં હોય. તો આને કહેવાય મિત્રો વિસમાંગ પ્રણાલી. તો દ્રાવણો સમાંગ પ્રણાલી છે, કલિલમય પરિક્ષેપણ વિસમાંગ પ્રણાલી છે, અને નિલંબનમાં તો શીખ્યા શું, પાણીમાં તમે રેતી ઉમેરો. તો પાણી જે છે એમાં રેતી ઉમેર્યા બાદ તમે એને ગમે એટલું મિક્સ કરશો, એ મિક્સ થશે નહીં. એનો મતલબ કે સંપૂર્ણપણે એ મિક્સ નહીં થાય, એમાં ઓગળવાની તો નથી જ રેતી. તમે ઓબ્ઝર્વ પણ કર્યું હશે મિત્રો કે તમે કોઈ પાત્રમાં પાણી લો છો, એમાં રેતી નાખો છો, એને બરાબર હલાવો છો, તો તમને રેતી પણ એની સાથે સાથે ફરતી દેખાય. અને ત્યારબાદ સ્થિર કરો અને ત્યારે તમે જુઓ તો પાત્રમાં તળિયે રેતી જમા થઈ છે, એનો મતલબ કે આને આપણે દ્રાવણ કહી શકીએ. દ્રાવણ કોને કહીએ? દ્રાવક હોય એમાં દ્રાવ્યના પાર્ટિકલ્સ ઓગળે, ભલે થોડા ઘણા અંશે પણ ઓગળે, પણ ઓગળે, આને આપણે દ્રાવણ કહીએ. પણ અહીંયા તો શું થાય છે, દ્રાવ્ય અને દ્રાવક બંને સેપરેટ જ રહી છે. તમે રેતી નાખો છો તો પાત્રના તળિયે જમા થઈ જાય છે, તો આને મિત્રો આપણે દ્રાવણ ના કહી શકીએ. બીજી વસ્તુ, બંને સેપરેટ જ દેખાય છે આપણને, તો આ શું થયું? વિસમાંગ પ્રણાલી. તો આ ફર્સ્ટ મિત્રો તફાવત થયો ત્રણેય વચ્ચેનો, કે સાચા દ્રાવણ સમાંગ પ્રણાલી છે, કલિલ વિસમાંગ પ્રણાલી છે, અને નિલંબન પણ વિસમાંગ પ્રણાલી છે. આ ફર્સ્ટ. હવે જોયું મિત્રો સેકન્ડ, દ્રાવણોમાં કણો તરીકે શું હોય? આયનો અથવા પરમાણુઓ હોય. દ્રાવણોમાં કણો તરીકે શું હોય? આયનો અથવા તો પરમાણુઓ હોય છે. અહીંયા મિત્રો ખાસ જોજો, કણો ક્યાં તો એકલ બૃહદ અણુ, બૃહદ અણુને ઇંગ્લિશમાં શું કહેવાય? મેક્રોમોલેક્યુલ. એનો મતલબ મિત્રો કે મોટા કદનો અણુ, એ ક્યાં તો પ્રોટીન પણ હોઈ શકે અથવા તો સંશ્લેષિત પોલિમર પણ હોઈ શકે. તો કણો ક્યાં તો એકલ બૃહદ અણુ અથવા તો અણુના પરમાણુનો સમૂહ, અહીંયા પણ મિત્રો એક શબ્દ વપરાય છે સમુચ્ય. સમુચ્યનો મતલબ શું થાય? કે નાના નાના પરમાણુનો સમૂહ ભેગા થઈ અને એક મોટા કદનો અણુ બનાવે, જેને કહેવાય સમુચ્ય. તો જો અણુના પરમાણુનો સમૂહ હોય છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ નિલંબન, તો અહીંયા કણો તરીકે શું હોય? અણુ અથવા અણુઓના સમૂહ હોય છે. તો આ બીજો તફાવત થયો. શું થયું? કણો તરીકે દ્રાવણમાં શું હોય? આયનો અથવા પરમાણુઓ. અહીંયા ક્યાં તો એકલ બૃહદ અણુ અથવા તો અણુના પરમાણુનો સમૂહ એટલે કે સમુચ્ય હોય, જ્યારે અહીંયા શું હોય? કણો તરીકે અણુ અથવા અણુના સમૂહ. થર્ડ જોઈએ મિત્રો, હવે મેઇન વાત આવે છે કણોના કદ. અને મિત્રો અહીંયા મેઇન ડિફરન્સ કહીએ તો કણોના કદનો જ છે ત્રણેય વચ્ચે. આપણે શીખી ચૂક્યા કે કલિલ કોને કહેવાય? દ્રાવણો અને નિલંબન બંનેની વચ્ચેની પ્રણાલી, જેને કહેવાય કલિલ. તો જો દ્રાવણોમાં કણોના કદની સાઇઝ શું છે મિત્રો? જે પાર્ટિકલ્સ હશે એની સાઇઝ 0.1 નેનોમીટર, નેનો મતલબ 10⁻⁹, 0.1 નેનોમીટરથી 1 નેનોમીટર વચ્ચે હોય છે. દ્રાવણોમાં જે કણો છે એના પાર્ટિકલ્સની સાઇઝ કેટલી હશે? 0.1 નેનોમીટરથી 1 નેનોમીટરની વચ્ચેની સાઇઝ. જ્યારે નિલંબનમાં કણોના કદની સાઇઝ એટલે કે પાર્ટિકલની સાઇઝ 10⁻³ એટલે કે 10³ નેનોમીટર કરતાં વધારે હોય છે, અને કલિલમાં આ બંને વચ્ચેની. અહીંયા શું હતું? જુઓ 0.1 નેનોમીટર તો 1 નેનોમીટર, અહીંયા 10⁻³ નેનોમીટર કરતાં વધારે. તો અહીંયા મિત્રો કણોના કદની સાઇઝ, દ્રાવણો અને નિલંબન એના વચ્ચેની સાઇઝ. તો અહીંયા પાર્ટિકલ્સની સાઇઝ શું છે? 1⁻³ to 10³ નેનોમીટર. હવે મિત્રો આને આ રીતે પણ લખી શકાય કે 1 નેનોમીટર એટલે કેટલા થાય? 10⁻⁹. 1 નેનોમીટર એટલે 10⁻⁹. 2, અહીંયા જો નેનો મતલબ 10⁻⁹ અને 10⁻³, તો તમે કેટલી લખશો? 10⁻⁹+3 મતલબ -6 મીટર. તો જો અહીંયા મિત્રો કણોના કદની સાઇઝ અથવા તો કોઈ કણોના વ્યાસનો ગાળો કેટલો હશે?
10^-9 to 10^-6 મીટર, અને નેનોમીટરમાં લખવું હોય તો 1 nanometer to 10^3 nanometer. તો આ થર્ડ થયું. ત્યારબાદ જોઈએ મિત્રો ફોર્થ. દ્રાવણોમાં આપણે શીખ્યા શું થાય છે, સમાંગ પ્રણાલી છે. તો એનો મતલબ કે જે દ્રાવ્યના પાર્ટિકલ્સ હશે, કણો હશે, પાત્રના તળિયે જમા થશે નહીં, સંપૂર્ણ મિક્સ થઈ જાય છે. તો અહીંયા કણો પાત્રના તળિયે બેસી જતા નથી અથવા તો જમા થતા નથી. અહીંયા પણ મિત્રો જો કણો પાત્રના તળિયે જમા થતા નથી, પણ અહીંયા કણોની સાઇઝ વધારે છે. તો શું થાય છે, કણો પાત્રના તળિયે બેસી જાય છે અથવા તો જમા થાય છે, એને જ કહેવાય નિલંબન, ઇંગ્લિશમાં કહીએ તો સસ્પેન્શન. ત્યારબાદ મિત્રો જોઈએ આગળ. તો અહીંયા એક સિમ્પલ વસ્તુ છે મિત્રો કે દ્રાવણો કેવું છે, સમાંગ પ્રણાલી છે. હવે સમાંગ પ્રણાલી છે એટલા માટે આપણે શું મતલબમાં સમાંગ પ્રણાલી શા માટે કહીએ છીએ કે જે દ્રાવણ બને છે મિક્સ કર્યા બાદ, એને હલાવ્યા બાદ અથવા તો બરાબર મિક્સ કોઈ રીતે કર્યા બાદ દ્રાવણ જે મળે છે એ કેવું છે, સમાંગ છે. મતલબ એકરૂપ છે, એક સમાન દેખાય છે. તમે જોઈ જશો મિત્રો પાણીમાં તમે NaCl નાખી બરાબર હલાવો છો, મિક્સ થઈ જાય, પછી તમને પાણી અને NaCl એટલે કે મીઠું બંને અલગ નથી દેખાતું, એક સમાન દેખાય છે. તો હવે મિત્રો અહીંયા હું કોઈ પણ મેથડ દ્વારા એને ચેક કરું તો મને પાર્ટિકલ્સ એટલે કે જે કણો છે અલગ દેખાશે નહીં, કેમ કે સમાંગ પ્રણાલી છે. તો શું છે મિત્રો, કણો મિશ્ર થઈ ગયા બાદ કોઈ શક્તિશાળી એટલે કે સુપર માઇક્રોસ્કોપ દ્વારા પણ જો તમે ચેક કરો તો પણ એને અલગ જોઈ શકાતા નથી. સિમ્પલ વસ્તુ છે મિત્રો, સમાંગ પ્રણાલી છે, એક સમાન દ્રાવણ બનાવે છે તો મિક્સ થઈ ગયા બાદ નહીં જ જોઈ શકાય. જ્યારે કલીલમાં શું છે કે કણો મિશ્ર થઈ ગયા બાદ, કણો મિશ્ર થઈ ગયા બાદ શું થશે, તમે સાદા માઇક્રોસ્કોપ અથવા તો તમે નરી આંખે જોશો તો તમને નહીં દેખાય, પણ તમે જો હા હાઈ પાવર માઇક્રોસ્કોપ લ્યો, શક્તિશાળી સુપર માઇક્રોસ્કોપ લ્યો તો તમને થોડા ઘણા અંશે પાર્ટિકલ્સ જોઈ શકાય, અને નિલંબનમાં નરી આંખે પણ ક્યારેક જોઈ શકાય. તો મિત્રો જો અહીંયા કણો સાદા માઇક્રોસ્કોપ હેઠળ પણ જોઈ શકાય છે અને ક્યારેક નરી આંખે પણ જોઈ શકાય છે. તમે પાણીમાં NaCl નાખો છો તો તમે પાણીમાં રેતી નાખો છો તો રેતીને જોવા માટે તમારે ક્યાં માઇક્રોસ્કોપની કાંઈ જરૂર પડે છે નહીં, તમે નરી આંખે જોઈ શકો છો કે હા રેતીના જે પાર્ટિકલ છે એ પાત્રના તળિયે જમા થઈ ગયા છે. અથવા તો તમે પાણી જે છે એમાં રેતી નાખીને બરાબર હલાવો છો તો પણ તમને રેતીના પાર્ટિકલ્સ એની સાથે ફરતા દેખાય. તો અહીંયા મિત્રો શું હતું, દ્રાવણોમાં કે કણો મિશ્ર થઈ ગયા બાદ સુપર માઇક્રોસ્કોપ લ્યો તમે તો પણ એને જોઈ શકાતા નથી, જ્યારે અહીંયા નરી આંખે કે સાદા માઇક્રોસ્કોપ દ્વારા કણોને પાર્ટિકલ્સને જોઈ શકતા નથી, પણ હાઈ પાવર માઇક્રોસ્કોપ લ્યો, શક્તિશાળી સુપર માઇક્રોસ્કોપ, તો થોડા ઘણા અંશે એને જોઈ પણ શકાય. જ્યારે નિલંબનમાં મિત્રો સાદા માઇક્રોસ્કોપ દ્વારા પણ જોઈ શકાય અને ક્યારેક નરી આંખે પણ આ પાર્ટિકલ્સને જોઈ શકાય છે. અને મિત્રો લાસ્ટ ખૂબ અગત્યનું આવે છે, શું છે, કણો સરળતાથી પાર્ચમેન્ટ પત્રમાંથી પસાર થઈ જાય છે. તો મિત્રો પાર્ચમેન્ટ પત્ર શું છે, તમે ચેપ્ટર નંબર 2 દ્રાવણો શીખ્યા, ત્યાં તમે શીખ્યા હશો કે અર્ધ પારગમ્ય પડદો, જેને ઇંગ્લિશમાં કહેવાય SPM, સેમી પરમિએબલ મેમ્બ્રેન. એનો મતલબ કે અમુક કણોને પોતાનામાંથી પસાર થવા દેશે અને અમુક કણોને પોતાનામાંથી પસાર થવા દેશે નહીં. તો આ મિત્રો શું થયું, એને કહેવાય અર્ધ પારગમ્ય પડદો. તો મિત્રો પાર્ચમેન્ટ પત્ર પણ એવું જ છે. તો હવે જો દ્રાવણો જે છે એમાં સમાન દ્રાવણ છે તો અહીંયા શું થશે, કણો સરળતાથી પાર્ચમેન્ટ પત્રમાંથી પસાર થઈ જશે. જ્યારે અહીંયા કણો પાર્ચમેન્ટ પત્રમાંથી પસાર થશે, પણ જો આના જે પાર્ટિકલ્સની સાઇઝ છે એના કરતા આની સાઇઝ તો વધારે છે, તો અહીંયા કણો પાર્ચમેન્ટ પત્રમાંથી પસાર થશે પણ કેવી રીતે, ધીમે ધીમે, કેમ કે એની સાઇઝ કેવી છે, વધારે. જ્યારે નિલંબનમાં મિત્રો પાર્ટિકલ્સની સાઇઝ ખાસી એવી વધારે છે, મતલબ કે આ બંને દ્રાવણો અને કલીલ કરતાં વધારે છે પાર્ટિકલ્સની સાઇઝ, તો અહીંયા પાર્ચમેન્ટ પત્રમાંથી કણો પસાર થઈ શકતા નથી. મતલબ એની પાસે કેવું છે, અપારગમ્ય. પાર્ચમેન્ટ પત્ર શું કરશે, પોતાનામાંથી નિલંબનના કણોને પસાર થવા દેશે નહીં. તો મિત્રો અર્ધ પારગમ્ય પડદો એનો મતલબ એ જ. તમને કોઈ પૂછે કે અર્ધ પારગમ્ય પડદો એટલે શું, તો શું કહી શકાય કે અમુક દ્રાવ્યના કણોને પોતાનામાંથી પસાર થવા દે છે અને અમુક કણોને પોતાનામાંથી પસાર થવા દેતો નથી, એનો મતલબ કે અર્ધ પારગમ્ય પડદો, સેમી પરમિએબલ મેમ્બ્રેન. ઓકે ચાલો, તો આ પાર્ચમેન્ટ પત્ર
શું છે? દ્રાવણોમાં કણો સરળતાથી પાચમેન પત્રમાંથી પસાર થઈ જાય છે. કલીલમાં કણોના કદ વધુ હોવાને કારણે પાચમેન પત્રમાંથી ધીમેથી પસાર થાય છે, અને જ્યારે નિલંબનમાં કણોના કદ વધારે સાઇઝના હોવાને કારણે કણો પાચમેન પત્રમાંથી પસાર થઈ શકતા નથી. તો મિત્રો, આ થયો તફાવત દ્રાવણો, કલીલ અને નિલંબન વચ્ચેનો. ઓકે મિત્રો, તો ફટાફટ આનો સ્ક્રીનશોટ લઈ લો, ત્યારબાદ આપણે આગળ ચર્ચા કરીએ. ચાલો લઈ લો સ્ક્રીનશોટ. તફાવત જોઈ લીધા બાદ હવે મિત્રો આપણે આગળ ચર્ચા કરીએ કલીલનું વર્ગીકરણ. એના પહેલાં મિત્રો એક વસ્તુ ખાસ મગજમાં સેટ કરી લેજો કે એક વાયુ એ બીજા વાયુ સાથે ક્યારેય કલીલમય દ્રાવણ એટલે કે કલીલ બનાવતો નથી. ખાસ મિત્રો ફરીથી મગજમાં સેટ કરી લેજો, એક વાયુ એ બીજા કોઈપણ વાયુ સાથે ક્યારેય કલીલમય દ્રાવણ બનાવતું નથી. ચલો લખી પણ દઈએ મિત્રો, શું કહીએ છીએ કે એક વાયુ બીજા કોઈ વાયુ સાથે એટલે કે ગેસિયસ બીજા કોઈ વાયુ સાથે ક્યારેય પણ કલીલમય દ્રાવણ એટલે કે કલીલ બનાવતો નથી. કેમ કે શું થાય? કારણ કે બંને વાયુ મિશ્ર થઈ અથવા તો કહીએ મિક્સ થઈ શું બનાવે છે? સમાંગ પ્રણાલી બનાવે છે. એટલે કે લખીએ આપણે સમાંગ દ્રાવણ બનાવે છે. અને મિત્રો સમાંગ દ્રાવણ મતલબ સાચા દ્રાવણ, અને કલીલ તો કેવું છે? વિસમાંગ પ્રણાલી. એટલા માટે મિત્રો ખાસ મગજમાં સેટ કરજો કે એક વાયુ બીજા કોઈપણ વાયુ સાથે ક્યારેય કલીલમય દ્રાવણ બનાવતો નથી, કારણ કે બંને વાયુ મિક્સ થઈ શું બનાવે? સમાંગ દ્રાવણ. અને કલીલ કેવું છે? વિસમાંગ દ્રાવણ મતલબ વિસમાંગ પ્રણાલી. હવે મિત્રો જોવાનું છે કલીલનું વર્ગીકરણ. શું છે મિત્રો? કલીલનું વર્ગીકરણ. તો મિત્રો જોઈએ સેના આધારે કલીલનું વર્ગીકરણ છે, જેને આપણે સ્ટેપ બાય સ્ટેપ આ ચેપ્ટરમાં જોવાના છીએ. આગળ કલીલનું વર્ગીકરણ, તો મિત્રો ફર્સ્ટ તો છે કલીલમાં શું હોય? પરિક્ષેપિત કલા અને પરિક્ષેપણ માધ્યમ. તો મિત્રો ફર્સ્ટ છે પરિક્ષેપિત કલા અને પરિક્ષેપણ માધ્યમની ભૌતિક અવસ્થાના આધારે કલીલનું વર્ગીકરણ. ચાલો આ ફર્સ્ટ. ત્યારબાદ મિત્રો આપણે જોઈશું પરિક્ષેપિત કલા તરીકે જે હોય એ પરિક્ષેપિત કલા અને પરિક્ષેપણ માધ્યમ વચ્ચેની પારસ્પરિક ક્રિયાના સ્વભાવ એટલે કે એની પ્રકૃતિ નેચર પર આના આધારે વર્ગીકરણ જોઈશું સેકન્ડ. અને મિત્રો થર્ડ વર્ગીકરણ જે આપણે જોઈશું એ છે મિત્રો પરિક્ષેપિત કલાના કણોના પ્રકાર પર. તો જો મિત્રો ત્રણ પ્રકારે વર્ગીકરણ જોવાનું છે. ફર્સ્ટ પરિક્ષેપિત કલા અને પરિક્ષેપણ માધ્યમની ભૌતિક અવસ્થાને આધારે એટલે કે ઘન પ્રવાહી વાયુ. અને ખાસ મિત્રો ત્યાં પણ આપણે જોઈશું કે કોઈ એક વાયુ બીજા વાયુ સાથે ક્યારેય કલીલમય દ્રાવણ બનાવતો નથી. ઓકે ચાલો, તો પરિક્ષેપિત કલા અને પરિક્ષેપણ માધ્યમની ભૌતિક અવસ્થાને આધારે. સેકન્ડ જોઈશું પરિક્ષેપિત કલા અને પરિક્ષેપણ માધ્યમ વચ્ચે જે કાંઈ પણ પરસ્પર ક્રિયા થાય છે એટલે કે પારસ્પરિક ક્રિયા એના સ્વભાવ ઉપર. અને થર્ડ મિત્રો પરિક્ષેપિત કલાના કણોના પ્રકાર પર. ઓકે ચાલો, તો મિત્રો આનો સ્ક્રીનશોટ લઈ લો, ત્યારબાદ આપણે ફર્સ્ટ જોઈએ પરિક્ષેપિત કલા અને પરિક્ષેપણ માધ્યમની ભૌતિક અવસ્થાને આધારે કલીલનું વર્ગીકરણ અથવા તો કહીએ કલીલનો પ્રકાર. ચાલો ફટાફટ મિત્રો સ્ક્રીનશોટ લઈ લો.
जो फर्स्ट वर्गीकरण मित्रों परीक्षेपित कला और परीक्षेपण मध्यम भौतिक अवस्था पर आधारित वर्गीकरण मित्रों आ कोष्टक खूब इम्पोर्टंट है आना पर घनी एमसीक्यू पूछाए चूक्या है तो कई रीते एमसीक्यू पूछाय एनी पण आपणे चर्चा करीशुं। सौ प्रथम जोई लईए कोष्टक। चलो शुं छे परीक्षेपित कला? परीक्षेपण मध्यम एटले के बने ने मिक्स करता जे कलिलनो प्रकार बने ए अने एना केटलाक उदाहरण। बीजी वस्तु मित्रों आपणे चर्चा करी चूक्या के एक वायु बीजा वायु साथे क्यारेय कलिलमय द्रावण बनावतो नथी। तो जो मित्रों अहींया परीक्षेपित कला घन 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 प्रवाही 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 वायु वायु त्रीजी वार वायु आपणे नथी लिखू केम केम के तमे चेप्टर टू द्रावणो शीख्या त्यां नौ प्रकार आवता हता पण अहींया केटला छे आठ। जो एक बे त्रण चार पांच छ सात अने आठ। ओके आ परीक्षेपित कला। परीक्षेपण माध्यम तो जो घन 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 प्रवाही घन वायु प्रवाही घन प्रवाही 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 वायु वायु घन वायु प्रवाही पण वायु वायु नहीं आवे एटला माटे मित्रों आठ प्रणाली छे। ओके तो जो परीक्षेपित कला परीक्षेपण मध्यम। हवे बीजी वस्तु पण मित्रों एक खास ध्यान राखजो ज्यारे परीक्षेपण मध्यम घन होय त्यारे जे कलिल बने एने कहेवाय घन सोल। जेवी रीते मित्रों ज्यारे परीक्षेपण मध्यम वायु होय त्यारे जे पकाय पण कलिलनो प्रकार बने एने कहेवाय एरोसोल। ओके चलो तो जोईए परीक्षेपित कला पण घन होय अने परीक्षेपण मध्यम पण घन होय एटले के बन्ने घन त्यारे कलिलनो प्रकार केवो बनशे घन सोल कहेवाशे। एना केटलाक उदाहरण मित्रों जोईए तो छे केटलाक रंगीन काच रूबी काच बराबर तो जो केटलाक रंगीन काच अने जेमस्टोन एनु उदाहरण छे। त्यारबाद मित्रों सेकंड जो परीक्षेपित कला घन होय अने परीक्षेपण मध्यम प्रवाही होय तो कलिलनो प्रकार केवो बनशे सोल। एना उदाहरण मित्रों जोईए तो रंग जे पेंट करवामां यूज थाय रंग अने कोष द्रव्य। त्यारबाद परीक्षेपित कला घन परीक्षेपण मध्यम वायु जो वायु छे तो शुं बने एरोसोल। जेवी रीते घन होय तो घन सोल वायु हशे तो शुं आवशे एरोसोल। तो जो परीक्षेपित कला घन परीक्षेपण मध्यम वायु तो कलिलनो प्रकार जे बनशे शुं कहेवाशे एरोसोल धुमाड़ो अने धूल एना उदाहरण छे। त्यारबाद परीक्षेपित कला प्रवाही होय अने परीक्षेपण मध्यम घन होय तो आ थशे मित्रों जेल जेली तमे जोई जशे जेल। एना उदाहरणमां मित्रों चीज बटर अने जेली। त्यारबाद अहींया मित्रों आ पण खास इम्पोर्टंट छे खास ध्यान आपजो के परीक्षेपित कला प्रवाही होय अने परीक्षेपण माध्यम पण प्रवाही होय तो आने कहेवाय पायस अथवा तो इमल्सन। पायस अथवा इमल्सन जो बन्ने प्रवाही स्थितिमां होय एटले के परीक्षेपण परीक्षेपित कला पण प्रवाही होय परीक्षेपण माध्यम पण प्रवाही होय तो कलिलनो प्रकार जे बने एने कहेवाशे मित्रों पायस इमल्सन। एना उदाहरणमां मित्रों दूध त्यारबाद वाळ एटले के हेर क्रीम अने माखण। त्यारबाद परीक्षेपित कला प्रवाही होय परीक्षेपण माध्यम वायु होय तो जो वायु छे परीक्षेपण माध्यम वायु छे तो कलिलनो प्रकार एरोसोल। एना उदाहरणमां मित्रों धुम्मस धूम्र वादळ अने जंतुनाशक स्प्रे। त्यारबाद परीक्षेपित कला वायु परीक्षेपण माध्यम घन तो प्रकार घनसोल। जो घन छे घन घन घनसोल घनसोल प्यूमिस पत्थर जे मित्रों आर्टिस्ट लोको वापरे छे ए प्यूमिस पत्थर अने फोम रबर। अने त्यारबाद मित्रों लास्ट परीक्षेपित कला वायु अने परीक्षेपण मध्यम प्रवाही तो कलिलनो प्रकार शुं कहेवाशे फेण बराबर फोम फेण। उदाहरणमां फेण कशा क्रीम मतलब जे शेविंग करती वखते पहेला जे लगावे ने कशा क्रीम अने साबुनो फेण। तो मित्रों आ थयुं परीक्षेपित कला अने परीक्षेपण माध्यमनी भौतिक अवस्था पर आधारित वर्गीकरण। मित्रों खूब इम्पोर्टंट छे आ कोष्टक तमने एमसीक्यू घणीवार एवी रीते पूछाई चूक्या छे के परीक्षेपित कला घन होय परीक्षेपण माध्यम घन होय तो कलिलनो प्रकार जणावो तो शुं आवशे घनसोल। एवी रीते बीजी कोई पण वस्तु के परीक्षेपित कला प्रवाही होय अने परीक्षेपण माध्यम घन होय तो कलिलनो प्रकार जणावो। अने मित्रों एवुं पण पूछायेलुं छे के धुम्मस अथवा धूम्र अथवा बीजो कोई पण उदाहरण पूछे अने कलिलनो प्रकार जणावो। अथवा तो मित्रों एवुं पण पूछे के जेमां परीक्षेपित कला घन प्रवाही के वायु कोई पण परीक्षेपण माध्यम कोई पण होय आपेलो होय अने एना द्वारा बनतुं उदाहरण नीचेनामांथी क्यूं छे। एनो मतलब के परीक्षेपित कला कीधेली होय परीक्षेपण माध्यम पण कीधेलो होय अने तमने एमसीक्यूमां एबीसीडीमां उदाहरण आपेला होय तमारे एमांथी जोवानुं के आ शेनुं उदाहरण छे।
तो खास मित्रों आ कोष्टक खूब इम्पोर्टंट है, आना पर एमसीक्यू घणी वार पूछाई चुके। खास मित्रों आखू कोष्टक याद रखो, तैयार करजो, मगज में छपाई जवु जो आखू कोष्टक। ओके चलो आ मित्रों फटाफट स्क्रीनशॉट लो, त्यारबाद आप आग चर्चा करिए। तो मित्रों परीक्षेपित कला, परीक्षेपण माध्यम अने बने मिक्स थई जे कलिलनो प्रकार बनावे एनी आपणे चर्चा करी चूक्या, शीखी गया कोष्टक। हवे मित्रों केटलीक वार परीक्षेपण माध्यम जे छे एना आधारे पण कलिलनो प्रकार ओळखाय छे, तो एनी मित्रों चर्चा करवाना छे। आ पण मित्रों खूब इम्पोर्टंट छे, खास ध्यान आपजो। शुं छे परीक्षेपण माध्यम जे छे, परीक्षेपण माध्यम ना आधारे कलिलनो प्रकार, एनो मतलब के परीक्षेपण माध्यमना आधारे कलिल क्या नाम थी ओळखाशे एनी चर्चा करिए। तो मित्रों शुं लखीशुं परीक्षेपण माध्यम, चलो एक खानो आपणे करीशुं परीक्षेपण माध्यम अने एना द्वारा जे कलिलनो प्रकार ओळखाय छे, मतलब कलिल क्या नाम थी ओळखाय छे ए। चलो परीक्षेपण माध्यम अने कलिल, तो हवे जो परीक्षेपण माध्यम तरीके मित्रों एक्जाम्पल तरीके पाणी होय, परीक्षेपण माध्यम तरीके पाणी होय तो एनाथी बनता कलिल एने कहेवाशे एक्वासोल, अथवा तो हाइड्रोसोल, एक्वासोल अथवा हाइड्रोसोल। आ थयो मित्रों फर्स्ट, के जो परीक्षेपण माध्यम तरीके पाणी होय तो कलिल क्या नाम थी ओळखाशे, एक्वासोल अथवा तो हाइड्रोसोल। चलो आ फर्स्ट। हवे मानी लो के परीक्षेपण माध्यम तरीके मित्रों बेन्जीन छे, परीक्षेपण माध्यम तरीके बेन्जीन छे तो कलिल शुं कहेवाशे, बेन्जोसोल, बेन्जोसोल। आ सेकंड थयो मित्रों। चलो परीक्षेपण माध्यम तरीके एक्जाम्पल तरीके आल्कोहोल छे, शुं छे, आल्कोहोल छे परीक्षेपण माध्यम तरीके तो कलिल क्या नाम थी ओळखाशे, आल्कोसोल, आल्कोसोल। अने लास्ट मित्रों जो आपणे कोष्टक में शीखी चूक्या के जो वायु होय परीक्षेपण माध्यम तरीके वायु होय तो शुं कहेवाय, एरोसोल, एरोसोल। तो मित्रों आ केटलाक परीक्षेपण माध्यम ने आधारे कलिलना प्रकार, मतलब कलिल क्या नाम थी ओळखाय छे एनी चर्चा। ओके चलो तो मित्रों आ फर्स्ट वर्गीकरण पूर्ण थई गयुं, परीक्षेपित कला अने परीक्षेपण माध्यमनी भौतिक अवस्थाने आधारे। हवे मित्रों जे सेकंड छे ए शुं छे, परीक्षेपित कला, परीक्षेपित कला सेकंड मित्रों वर्गीकरण शुं छे, परीक्षेपित कला अने परीक्षेपण माध्यम, परीक्षेपित कला अने परीक्षेपण माध्यम वच्चेनी पारस्परिक क्रिया, ना स्वभाव एटले के एनी प्रकृति आधारे वर्गीकरण। तो मित्रों जो परीक्षेपित कला अने परीक्षेपण माध्यम वच्चेनी पारस्परिक क्रिया ने आधारे बे प्रकार छे, केटला छे, बे प्रकार छे। एक तो मित्रों छे द्रव अनुरागी, अनुरागी कलिल, जेने इंग्लिश में मित्रों कहेवाय लियोफिलिक, सोल। अने बीजू छे मित्रों द्रव विरागी, कलिल एटले के लियोफोबिक, सोल्स। तो बे वस्तु छे मित्रों। चलो द्रव अनुरागी सोलनो मतलब शुं थाय मित्रों, के प्रवाही चाहक, प्रवाही प्रत्ये लव धरावे, चाहक धरावे, प्रवाही चाहक। अने द्रव विरागी शुं छे, प्रवाही विरागी, मतलब धिक्कार, एनो मतलब के प्रवाही प्रत्ये केवुं छे, अपाकर्षण धरावशे। द्रव अनुरागी मित्रों शुं छे, प्रवाही चाहक, मतलब प्रवाही प्रत्ये आकर्षण धरावे, चाहक लव धरावे। જ્યારે દ્રવ વિરાગી શું છે, પ્રવાહી વિરાગી, મતલબ પ્રવાહી પ્રત્યે અપાકર્ષણ એટલે કે ધિક્કાર, પ્રવાહી વિરાગી સોળ। ઓકે તો મિત્રો આ બંને વચ્ચે, આ બંને વિશે ડિટેલમાં જોઈએ આપણે, ફટાફટ આનો સ્ક્રીનશોટ લઈએ ત્યારબાદ આપણે આગળ ચર્ચા કરીએ। ચાલો લઈ લો સ્ક્રીનશોટ મિત્રો।
तो मित्रों आपणे जोई चुक्या द्रव अनुरागी सोल मतलब प्रवाही चाहक एटले के द्रावक प्रत्ये आकर्षित अने द्रव विरागी एटले के द्रावक प्रत्ये अपाकर्षित। हवे मित्रों जो आ किस्सा में परिक्षेपण माध्यम तरीके जो पाणी लेवामां आवे तो मित्रों नाम शुं थशे, जो परिक्षेपण माध्यम तरीके पाणी लेवामां आवे तो द्रव अनुरागी सोलने शुं कहेवाशे, जल अनुरागी, केम के पाणी छे। अने जो परिक्षेपण माध्यम तरीके पाणी ज होय अने द्रव विरागी सोलने आपणे केवुं होय तो शुं कहीशुं, जल विरागी सोल। एटले के द्रव अनुरागी सोलने जल अनुरागी अने द्रव विरागी सोलने जल विरागी सोल। ओके चलो स्टार्ट करिए मित्रों। द्रव अनुरागी कलिल अथवा द्रव अनुरागी सोल। द्रव अनुरागी शब्द नो अर्थ शुं थाय छे मित्रों, प्रवाही चाहक मतलब प्रवाही प्रति आकर्षण धरावे। कही शकाय मित्रों द्रावक आकर्षित अने द्रव विरागी होय तो द्रावक अपाकर्षित। तो द्रव अनुरागी में मित्रों शुं आवशे, द्रावक आकर्षित अथवा तो प्रवाही चाहक। कलिलमय सोल एक्जाम्पल केटलाक आपेला छे, जे गुंदर, जिलेटिन, स्टार्च, रबर वगैरे जेवा पदार्थों ने योग्य प्रवाही, प्रवाही तरीके शुं होय, परिक्षेपण माध्यम, तो योग्य प्रवाही में मिश्र करता खूब ज सहेलाईथी मळता सोल ने द्रव अनुरागी सोल अथवा द्रव अनुरागी कलिल कहेवाय छे। तो शुं छे मित्रों, जो प्रवाही प्रत्ये मिक्स करवामां आवे तो खूब ज सहेलाईथी मळे, एनो मतलब क्लियर थई गयो कि प्रवाही चाहक प्रवाही प्रत्ये आकर्षित हशे। बीजी वस्तु मित्रों, आ सोलनी अगत्यनी खासियत जे छे, तो जो आ सोलनी अगत्यनी लाक्षणिकता ए छे कि जो तमे कोईपण रीते परिक्षेपण माध्यम ने परिक्षेपित कलामांथी दूर करी दियो, एक्जाम्पल तरीके बाष्पीभवन करी दियो, अने त्यारबाद फरीथी जो परिक्षेपण माध्यम साथे फरीवार परिक्षेपित कला ने मिक्स करो तो आ सोल फरीथी मेळवी शकाय, एनो मतलब पुनःरचित करी शकाय छे, पुनःरचित करी शकाय छे। तो आ सोलने शुं कहेवाय, परिवर्तनीय सोल। तो मित्रों आ पण खूब अगत्यनो छे, इंग्लिश में कहेवाय तो एंट्रेंसिक, बराबर एंट्रेंसिक। तो खास मित्रों आ एमसीक्यू पण घणीवार पूछाई चुक्यो छे कि क्यों सोल परिवर्तनीय सोल छे, शुं छे, द्रव अनुरागी। तो द्रव अनुरागी सोल परिवर्तनीय सोल छे। बीजी वस्तु के आ घणा ज स्थायी होय छे अने आ सहેલાથી મિત્રો આ પણ ખૂબ અગત્યનું છે, સ્કંદન, અને સ્કંદન મતલબ અવક્ષેપણ પામતા નથી। તો મિત્રો આ થયું દ્રવ અનુરાગી કલિલ। ફરીથી એકવાર જોઈએ, દ્રવ અનુરાગી શબ્દનો અર્થ પ્રવાહી ચાહક, કલિલમય સોલ જે ગુંદર, જિલેટિન, સ્ટાર્ચ, રબર જેવા પદાર્થને યોગ્ય પ્રવાહી એટલે કે પરિક્ષેપણ માધ્યમમાં મિશ્ર કરવામાં આવે તો ખૂબ જ સહેલાઈથી મળતા સોલ, એને કહેવાય દ્રવ અનુરાગી સોલ। બીજી ખાસિયત આ સોલની લાક્ષણિકતા શું છે કે જો પરિક્ષેપણ માધ્યમને પરિક્ષેપિત કલામાંથી અલગ કરવામાં આવે, એક્ઝામ્પલ તરીકે બાષ્પીભવન અથવા તો કોઈ પણ ક્રિયા દ્વારા અલગ કરવામાં આવે, અને ફરીવાર જો પરિક્ષેપણ માધ્યમ સાથે આને મિશ્ર કરવામાં આવે તો ફરીથી મેળવી શકાય, પુનઃરચિત કરી શકાય, આથી આ સોલને કહેવાય પરિવર્તનીય સોલ। આ સોલ ઘણા જ સ્થાયી હોય છે અને સહેલાઈથી સ્કંદન એટલે કે અવક્ષેપણ પામતા નથી। તો મિત્રો આ વાત થઈ દ્રવ અનુરાગી સોલ અથવા દ્રવ અનુરાગી કલિલ। ફટાફટ મિત્રો સ્ક્રીનશોટ લઈ લો, ત્યારબાદ આનાથી જ વિરુદ્ધ જે આપણે જોવાનું છે દ્રવ વિરાગી કલિલ, લઈ લો મિત્રો ફટાફટ સ્ક્રીનશોટ। ઓકે ચાલો વિદ્યાર્થી મિત્રો જોઈએ આજના લેક્ચર માટેની લાસ્ટ થિયરી શું છે, દ્રવ વિરાગી સોલ અથવા દ્રવ વિરાગી કલિલ। તો મિત્રો દ્રવ અનુરાગી કલિલ અને દ્રવ વિરાગી સોલમાં શું ડિફરન્સ છે, શું તફાવત છે એ પણ તમને અહીંયા ક્લિયર થઈ જશે। ઓકે ચાલો, દ્રવ વિરાગી શબ્દનો અર્થ શું થાય, પ્રવાહી વિરાગી મતલબ ધિક્કાર, કહી શકે દ્રાવક અપાકર્ષિત, તો પ્રવાહી વિરાગી। ધાતુઓ તેના સલ્ફાઇડ વગેરે જેવા પદાર્થો જ્યારે પરિક્ષેપણ માધ્યમમાં મિશ્ર કરવામાં આવે ત્યારે કલિલમય સોલ બનાવતા નથી। જ્યારે દ્રવ અનુરાગીમાં શું હતું, પરિક્ષેપણ માધ્યમ સાથે પ્રવાહીમાં મિક્સ કરવામાં આવે તો કલિલમય સોલ બનાવે છે, જ્યારે દ્રવ વિરાગી સોલમાં કલિલમય સોલ બનાવતા નથી। તેમના કલિલમય સોલ વિશિષ્ટ પદ્ધતિ દ્વારા જ બનાવી શકાય છે, વિશિષ્ટ પદ્ધતિ દ્વારા જ બનાવી શકાય છે। તો આવા સોલને શું કહેવાય મિત્રો, દ્રવ વિરાગી સોલ। ફરીથી જો શું છે, દ્રવ વિરાગી શબ્દનો અર્થ શું છે, પ્રવાહી વિરાગી મતલબ પ્રવાહી પ્રત્યે ધિક્કાર, અપાકર્ષણ ધરાવે છે। ધાતુઓ તેમના સલ્ફાઇડ વગેરે જેવા પદાર્થો જ્યારે પરિક્ષેપણ માધ્યમમાં મિશ્ર કરવામાં આવે ત્યારે પણ કલિલમય સોલ બનાવતા નથી। તો આ દ્રવ વિરાગી કલિલ અથવા દ્રવ વિરાગી સોલ કઈ રીતે બનાવે, કેટલીક વિશિષ્ટ પદ્ધતિઓ દ્વારા। તો આવા સોલને શું કહેવાય, દ્રવ વિરાગી સોલ અથવા દ્રવ વિરાગી કલિલ। ચાલો ત્યારબાદ મિત્રો જુઓ, આ સોલ થોડા પ્રમાણમાં વિદ્યુત વિભાજ્ય ઉમેરતા
आ पण मित्रों खूब अगत्यनुं छे। शुं छे? जो थोड़ा प्रमाण में विद्युत विभाज्य उमेरता अथवा गरम करता अथवा हलावाथी शुं थाय झड़पथी स्कंदन, स्कंदन मतलब अवक्षेपण पामे छे, पामे छे। ज्यारे द्रव अनुरागी में शुं तो मित्रों स्कंदन पामता नथी, बराबर। त्यां शुं जोईए तो आपणे लास्ट पॉइंट सहेलाईथी स्कंदन पामता नथी, आथी ते घणा ज स्थायी होय छे। ज्यारे द्रव विरागी में शुं छे मित्रों, जो थोड़ा प्रमाण में विद्युत उभय उमेरो अथवा गरम करो अथवा हलाव तो झड़पथी स्कंदन एटले के अवक्षेपण पामे छे, तो कही शकाय के आ सोल स्थायी नथी। चलो त्यारबाद द्रव अनुरागी में शुं, तो मित्रों के कोई कोई माध्यम द्वारा परीक्षेपण मध्यम में परीक्षेपित कला ने मतलब परीक्षेपित कला में परीक्षेपण मध्यम ने दूर करो और फरी वार दाखल करो तो पुनःरचित कर सकते। जरे अहीं शुं छे, जो एक वार अवक्षेपित थया पछी फरी थी पाछा परत कलिलमय सोल परीक्षेपण मध्यम उमेरवा छता पण मेळवी शकाता नथी, तो आवा सोल ने शुं कहेवाय मित्रों? अप्रतिवर्तीय अथवा अपरिवर्तनीय सोल कहेवाय। त्यारबाद द्रव विरागी सोल ने साचवा माटे केटलाक स्थायी कारक प्रक्रियकोनी जरूर पड़े जेथी स्कंदन झड़पथी न पामे स्थायी रहे, एटला माटे केटलाक स्थायी कारक प्रक्रियकोनी जरूर पड़े। तो मित्रों फटाफट द्रव अनुरागी द्रव विरागी ने आपणे रिविजन कर लईए अने त्यारबाद आजनो लेक्चर समाप्त करिए। द्रव अनुरागी सोल मित्रों शुं हतुं? प्रवाही चाहक अथवा तो के द्रावक आकर्षित, ज्यारे द्रव विरागी प्रवाही विरागी अथवा प्रवाही अपाकर्षक अथवा द्रावक अपाकर्षित। द्रव अनुरागी सोल में शुं? तो गुंदर स्टार्च जिलेटिन रबर जेवा पदार्थों ने योग्य परीक्षेपण मध्यम में उमेरवामां आवे तो सहेलाईथी कलिलमय सोल बनावे छे। ज्यारे अहींया धातुओ तेमना सल्फाइड वगैरह जेवा पदार्थ ने परीक्षेपण मध्यम में मिश्र करवामां आवे छतां पण सहेलाईथी सोल बनावता नथी, तो आने विशिष्ट पद्धति द्वारा बनावा पड़े, तो आवा सोल ने कहेवाय द्रव विरागी। त्यां शुं? तो द्रव अनुरागी सोल। बीजी वस्तु मित्रों, द्रव अनुरागी सोल में शुं? तो सहेलाईथी स्कंदन पामता नथी, घणा स्थायी छे। જ્યારે અહીંયા શું છે, થોડા પ્રમાણમાં પણ વિદ્યુત વિભાજ્ય ઉમેરવામાં આવે, ગરમ કરવામાં આવે કે હલાવવામાં આવે તો ઝડપથી સ્કંદન પામે છે, એટલે કે સ્થાયી નથી। ત્યારબાદ દ્રવ અનુરાગી સોલમાં શું હતું? કે કોઈ પદ્ધતિ દ્વારા પરીક્ષેપણ પરીક્ષેપિત કલાને પરીક્ષેપણ માધ્યમમાંથી દૂર કરવામાં આવે, એક્ઝામ્પલ તરીકે બાષ્પીભવન। ત્યારબાદ ફરીવાર પરીક્ષેપણ માધ્યમ ઉમેરવામાં આવે, મિશ્ર કરવામાં આવે તો આ સોલ ફરીથી પુનઃરચિત કરી શકાય। ક્યાં? દ્રવ અનુરાગી સોલ, એનો મતલબ એ કહેવાય છે પ્રતિવર્તી સોલ। જ્યારે અહીંયા શું છે, ફરીથી મેળવી શકાતા નથી, આથી આ કહેવા છે અપ્રતિવર્તી સોલ, ઓકે। અને લાસ્ટ અહીંયા સ્થાયી રાખવા માટે શું કરવું પડે? કેટલાક સ્થાયીકારક પ્રક્રિયકોની જરૂર પડે, તો મિત્રો ફટાફટ સ્ક્રીનશોટ લઈ લો, ઓકે। ચાલો લઈ લીધો સ્ક્રીનશોટ, ઓકે। તો મિત્રો આજના લેક્ચરમાં આપણે અહીંયા સુધી રાખીએ છીએ। ખાસ મિત્રો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરો, મેક્સિમમ વિદ્યાર્થી સુધી આ વિડીયોને શેર કરો અને અમારી સાથે જોડાઈ રહેવા માટે ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો। મળીએ નેક્સ્ટ લેક્ચરમાં, ટિલ ધેન થેન્ક યુ, બાય બાય।